सुरेंद्रनगर जिला कलेक्टर कचेरी खाते कांग्रेस धारासभ्य श्री नौसाद भाई सोलंकी तेमज चोटीलाना धारासभ्य ऋत्विक भाई मकवाणा द्वारा संकलन बैठक ना बोलावाना बाबतो धरणनो कार्यक्रम योजायो हतो। आखरे बपोर बाद वहीवटी तंत्र द्वारा तारीख 24 ना रोज संकलन नी बैठक बोलावानी जाहेरात कराई हती। तदुपरांत कांग्रेस ना उपवास आंदोलन कवरेज करी रहेला मीडिया कर्मियों ने जिला कलेक्टर नी चेम्बर्स में जता अटकावता पत्रकार मित्रों में रोष छवाई जवा पाम्यो हतो। तेमज जिला कलेक्टर एके औरंगाबाद कनी रूबरू में एसओजी पीआई बीसीएम राणाए मीडिया कर्मियों साथे गैरवर्तन कर्यु हतु। त्यारे मीडिया कर्मियों जवाबदार पोलिस अधिकार सामे कड़क पगला भरवामां आवे तेवी मांग करी छे। अने कांग्रेसना पाटडीना धारासभ्य नौसाद भाई सोलंकीए मीडिया कर्मियों साथे गैरवर्तनो मामलो विधानसभामां रजू करशे अने गुजरातना पत्रकार मित्रों साथे गैरवर्तनना मुद्दे विधानसभाना प्रश्न उठावशे तेवी सुरेंद्रनगर जिल्लाना मीडिया कर्मियोने खातरी आपी छे। બેઠા હતા અને શું કલેક્ટર સાહેબ આપને જવાબ આપ્યો અને શું કેસો હવે આપની અગાઉ શું રણનીતિ હશે? છેલ્લા બે વર્ષથી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અતિ મહત્વની ગણી શકાય તેવી સંકલનની બેઠક એ બોલાવવામાં આવતી ન હતી। વારંવાર અમારી રજૂઆતો છતાં પણ જિલ્લાનું વહીવટી તંત્ર આ અતિ મહત્વની બેઠક બોલાવતી ન હતી। આ સિવાય બીજી લેન્ડ કમિટીઓની પણ બેઠકો વારંવાર રદ કરવામાં આવતી હતી। એના કારણે જિલ્લાના જે પ્રાણ પ્રશ્નો છે પ્રાણ પ્રશ્નોને વાચા આપી શકાતી ન હતી। આથી અમે આજે હું અને અમારા સાથે ધારાસભ્ય માન્ય ઋત્વિકભાઈ મકવાણા સાહેબ, અમારા જિલ્લા અધ્યક્ષ શ્રી રયાભાઈ સહિત જિલ્લાના વરિષ્ઠ આગેવાનો તમામ તાલુકામાંથી ખૂણે ખૂણેથી બધા કાર્યકરો આવી અને આજે અમે ખાતે સવારે 10 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધીનો અન્નસનનો કાર્યક્રમ આપ્યો હતો। અન્નનો ત્યાગ કરી, જળનો ત્યાગ કરી અને ઉપવાસ આંદોલનનો કાર્યક્રમ આપ્યો હતો। આ કાર્યક્રમ આપ્યા બાદ કલેક્ટરશ્રીને 24/9ની બેઠક જાહેર કરી છે। આથી એમની બેઠક જાહેર કરતા અમે અમારો આજે કાર્યક્રમ અમે અહીં સમાપ્ત જાહેર કર્યો છે અને અમે સતત લોકોના પ્રશ્ન માટે કોઈ પણ પ્રકારની લડાઈ લડવા માટેની તૈયારી હશે અમે લોકો કરીશું। પછી એ અનશન આંદોલન હોય, રેલી, ધરણા, અમે લોકોના પ્રશ્ને આંદોલન કરતા અમે ક્યારે અટકાશું નહીં। આજે કોંગ્રેસ પક્ષે જે આંદોલન કર્યું છે એમાં કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને એક સાંકેતિક વિજય મળ્યો છે અને આજે સંકલનની બેઠક જાહેર કરી છે। દુર્ભાગ્ય છે કે આજે ભારતની અંદર જે મીડિયા છે એ ચોથી જાગી છે અને લોકોનો અવાજ કરવા રજૂ કરવાની અંદર દેશ સુધી લોકોનો અવાજ પહોંચાડવાનો એની મહત્ત્વની ભૂમિકા છે। આવા સમયે એને કલેક્ટર કચેરીમાં જતા રોકવા બિલકુલ વ્યાજબી નથી। એની સાથેનું વર્તન અતિ સન્માનપૂર્ણ હોવું જોઈએ। પત્રકારો છે એ પણ ફ્રન્ટ વોરિયર સરકારે જ્યારે એમને ગણ્યા છે એ પણ મહત્ત્વની પરિસ્થિતિ જેમ પોલીસ ખડે પગે હોય છે, જેમ સરકારી તંત્ર ખડે પગે હોય છે, એમ પત્રકારો પણ દિવસ રાત પોતાના પરિવારના પોતાના જીવના જોખમે એ લોકોના પ્રશ્નોનો અવાજ રજૂ કરતા હોય છે। આથી એની સાથેનું વર્તન ખૂબ આદરપૂર્વક સન્માનપૂર્ણક હોવું જોઈએ અને કલેક્ટર કે કોઈ એવા મોટા કોઈ આ બધા કોઈ રાજા મહારાજાઓ નથી કે એની પાસે કોઈ લોકો જઈ ના શકે કે એને મળી ના શકે, બધા એની સાથે સદભાવનાપૂર્વક વ્યવહાર કરવો જોઈએ। માટે અમે તમારી સાથે છીએ તમારા અવાજ રજૂ કરવા માટે અને જરૂર પડે તમારી પણ લડાઈ જ્યારે લડવાની છે તમે ચોક્કસ લડતા ધારાસભ્ય તરીકે કોઈ લેટર લખીને આનો વિરોધ કરશો? ચોક્કસ ચોક્કસ અમે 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 આ પ્રશ્નને વિધાનસભાની અંદર ચોક્કસથી અમે રજૂ કરીશું, ઉઠાવીશું કે જે પ્રકારે ગુજરાતમાં પત્રકારો સાથે વ્યવહાર થાય છે એ ન થવો જોઈએ। પણ સાથે સાથે અમારી તમને પણ વિનંતી છે કે મીડિયા એ ચોથી જાગીર છે, એ પ્રમાણે લોકોના સાચા પ્રશ્નોને સતત તમે ઉજાગર કરો અને એ પ્રમાણે કામગીરી કરો। મહેશ ઉતેરિયા, દિવ્યાંગ ન્યૂઝ, સુરેન્દ્રનગર।